જે મારું નામ સુરેશભાઈ સુહાગિયા, પ્રમુખ શાંતિનિકેતન સોસાયટી પૂણા ગામ। પૂણા ગામની અંદર છેલ્લા 2 દિવસથી પાણીની સમસ્યા છે, કેમ કે છેલ્લા 2 દિવસથી પાણી પીવાનું કે કોઈપણ પ્રકારનું પાણી નથી આવતું। લોકો હેરાન થઈ રહ્યા છે। એક બાજુ સ્માર્ટ સિટી અને 24/7ની વાત કરી રહ્યા છીએ, ત્યારે છેલ્લા 24 કલાકની અંદર ઘરોની અંદર એક ટીપું પણ પાણી નથી આવી રહ્યું। ત્યારે આ સ્માર્ટ સિટી અને 24/7 કઈ રીતે સફળ થશે એક સવાલ છે। બીજું કે આ જે પાણી ભર ચોમાસે જો આ ટેન્કરની વ્યવસ્થા કરવી પડતી હોય તો આવનારા દિવસોની અંદર સુરત શહેરની આ જે પાણીની સમસ્યા છે કેટલી હદે વકરી શકે એ પણ એક સંશોધનનો વિષય છે। અને ખાસ કરીને જ્યારે શાસકોની આ જે કાર્યકારીની બેઠક મળી રહી છે તો તેમાં પણ એ લોકોએ આના વિશે મંથન કરવું જોઈએ કે આવનારા દિવસોમાં બીજા સિટીની અંદર જે રીતે પાણીની સમસ્યા થઈ રહી છે એવી સમસ્યા મોટી પડકારરૂપ અહીંયા ઉદ્ભવ ન થાય તો એના માટે પણ શું કરવું, એના માટે પણ એ લોકો મનોમંથન કરે તો એક સારી વાત કહેવાય। તે ઉપરાંત હાલની પરિસ્થિતિ પૂણા ગામની અંદર જે છેલ્લા 2 દિવસથી પાણી નથી આવતું, ત્યારે શાસક તો ઊંઘે છે પરંતુ સામે પક્ષે વિપક્ષ પણ એટલો જ ઊંઘી રહ્યો છે। કારણ કે વિપક્ષને ફોન જે અહીંના સ્થાનિક કોર્પોરેટરો છે વિપક્ષના, એને ફોન કરવામાં આવે તો એ પણ એમ કહે છે કે 15 મિનિટમાં પાણી આવશે, અડધો કલાકમાં પાણી આવશે। એ રીતે આજે 2 દિવસ નીકળી ગયા છતાં પણ પાણી નથી આવી રહ્યું, તો શું એનું પણ અધિકારીઓ સાથે કે કોઈ સાથે સંકલન નથી? એટલે તમામ બાબતે શાસક વિપક્ષની વચ્ચે સામાન્ય જનતાએ પીસાવાનો વારો આવે છે। અને આપ જોઈ રહ્યા છો અંજની સોસાયટીમાં કે સોસાયટીની અંદર 40થી વધારે એપાર્ટમેન્ટ છે ને એની જે બહેનો છે, વૃદ્ધો છે, મોટી ઉંમરની બહેનો છે, એ લોકોને પીવાનું પાણી આજે 4 માળ સુધી ખેંચીને લઈ જવું પડે છે। તો આથી વિકટ સમસ્યા કઈ હોઈ શકે? જોરુભાઈ કાળુભાઈ સાણસુર, અંજની સોસાયટી પ્રમુખ। આ છેલ્લા 2 દિવસથી પાણી નથી આવતું મ્યુનિસિપાલિટીનું વાપરવાનું કોયલું, અને કોર્પોરેટરને સંપર્ક કરી અને કીધું કે ભાઈ પાણીનો પ્રશ્ન છે, તો એણે એવું કીધું કે ભાઈ આજ રાતે આવી જશે, પણ સવારમાં જોયું તો હજી પાણી આવેલું હતું નહીં। પછી સવારમાં પાછો ફોન કરીને તો કે ભાઈ 1.5 કલાકમાં આવી જાય છે। અત્યારે 10:30 થયા તોય પાણી હજી આવ્યું નહોતું। પછી એને કહેવામાં આવ્યું કે ભાઈ તો ટેન્કરનું કંઈ કરાવો, પીવા માટેનું પાણી તો જોઈશે, વપરાશનું તો કંઈ વાંધો નહીં। એટલે કીધું ટેન્કરનું હમણાં કરાવું છું, કલાકમાં તમને જો ન આવે તો મને કોલ કરજો। પણ પછી કલાકમાં તો કાંઈ પાણી ટેન્કર આવ્યું નહોતું। પછી ડાયરેક્ટ ફોન કરી અને કીધું કે ભાઈ પાણીની જરૂર છે, પીવા માટેનું પાણી નથી અત્યારે, લોકો સવારમાં ઉઠ્યા મોઢા ધોવા પછી વપરાશ એના માટે પછી કે ટેન્કર મોકલો। પછી ત્યાંથી ટેન્કર મોકલ્યું ને અત્યારે આ બધા તમે જોવો છો કેવી મુશ્કેલી પડી રહી છે, પાણી નથી આવતું। પાણી તો જીવન જરૂરિયાત પાણી છે, પાણીને વગર તો બધાને ખબર જ છે મુશ્કેલી પડે છે શું છે એ। એટલે પાણી તો જીવન જરૂરિયાત છે, એટલે પાણીની તો મુશ્કેલી પડવાની જ છે કદાચ। કેવી અપીલ કરો છો, કારણ કે પાણી નથી આવ્યું હજી પણ બધું બોલાય। મારું નામ કિંજલ લીતેશ રાઠોડ છે, અંજની પૂણા ગામ। પાણીની તકલીફ છે, એકાત્રા 2 દિવસે આ તકલીફ ઊભી જ હોય છે, અને છેલ્લા 2 દિવસથી તો પાણી જ નથી આવતું। પેલી તો પાણી વગર તો પડવાની જ છે। 2-3 માળ ઉપર હોય ત્યાંથી નીચે છોકરાઓને રોવડાવીને અહીંયા પાણીમાં વારા ઊભું રહેવાનું, આપે ન આપે કોઈ, બધાયના તો ઓલું ન હોય એમ।